ખાનગી શાળાઓને ટક્કર મારતી એક એવી શાળા કે જે ટ્રાઇબલ વિસ્તારમાં આવેલી છે અને અહીં બાળકોને ડિજિટલ સાથે અલગ જ પ્રકારનું શિક્ષણ આપવામાં આવી રહ્યું છે, જે થકી બાળકો પણ શાળામાં રજા પાડ્યા વગર નિયમિતપણે હાજરી આપે છે. સાબરકાંઠા જિલ્લા ખેડબ્રહ્મમાં ખાનગી સ્કૂલને પણ ટક્કર મારે એવી અંતરિયાળ વિસ્તારની આ સરકારી શાળા નિહાળી રહી જશો દંગ. ખાનગી શાળાઓને ટક્કર મારતી એક એવી શાળા કે જો ટ્રાઇબલ વિસ્તારમાં આવેલી છે અને અહીં બાળકોને ડિજિટલ સાથે અલગ જ પ્રકારનું શિક્ષણ આપવામાં આવી રહ્યું છે, જે થકી બાળકો પણ શાળામાં રજા પાડ્યા વગર નિયમિતપણે હાજરી આપે છે. આ છે સાબરકાંઠા જિલ્લા અંતરિયાળ વિસ્તાર એવા ખેડબ્રહ્મમાં આવેલી પરોયા પ્રાથમિક શાળા કે જે સંપૂર્ણ સુવિધાઓથી સજ્જ છે. આમ તો આ ગામની વસ્તી અંદાજે 2000 થી વધુ છે અને શાળામાં બાળકોની સંખ્યા 223 છે. તો આચાર્ય સહિત શાળામાં કુલ 8 શિક્ષક શિક્ષિકા છે. વાત કરીએ શાળાની તો શાળામાં જ્ઞાન કુંજથી શિક્ષણ અપાય છે. કોમ્પ્યુટર લેબ, પ્રયોગશાળા, લાઇબ્રેરી, શાળા તત્પરતા વર્ગ સુવિધાથી સંપન્ન વર્ગો, શાળાઓની દિવાલ ઉપર શિક્ષણ સાથે જાણવા જેવું ના ભીતના ચિત્રો, પ્રોજેક્ટર દ્વારા શિક્ષણ જેવી અદ્યતન સુવિધાઓ આ પ્રાથમિક શાળામાં અપાઈ રહી છે, જે સુવિધાઓ ખાનગી શાળાને પણ ટક્કર આપી રહી છે. તો શિક્ષકો દ્વારા પણ બાળકોને ઉચ્ચ શિક્ષણ અપાઈ રહ્યું છે. પરોયા પ્રાથમિક શાળામાં અમારા સ્ટાફ, શિક્ષણ, આચાર્ય બહુ સરસ છે અને અહીંયા અમારા આચાર્ય આવ્યા પછી આ સ્કૂલની એટલી બધી પ્રગતિ થઈ છે કે સ્ટાફ પણ એટલો બધો સરસ મળ્યો છે કે છોકરીઓને બહુ ભણવાની મજા આવે છે અને સરસ ચાલે છે. જમવાની વ્યવસ્થા કેવી હોય છે? મધ્યાહ્ન ભોજનને ઘરે જમતા નથી પણ અહીંયા જ જમે છે બધા બાળકો. એવી સુંદર અને સુશીલ જમવાનું મળે છે. કેવી સુવિધા અહીંયા બાળકો? બેટર, જે ફાઇનાન્સકીય સ્કૂલો ભણાવતા નથી એવી અહીંયા અમારી પરોયા પ્રાથમિક શાળાના શિક્ષકો અને આચાર્યને પૂરેપૂરું ધ્યાન આપે છે. વાઘેલા જીસી નરેન્દ્ર. ગામના છેવાડે આવેલી આ શાળા કે જેનું અદ્યતન બિલ્ડિંગ છે, તો શાળામાં ઔષધિ બાગ, કિચન ગાર્ડન, પ્લે ગાર્ડન પણ છે. તો બાળકોને વધુ શિક્ષણ મળી રહે તે માટે દિવાલ ઉપર શિક્ષણ સાથે જાણવા જેવું ચિતરવામાં આવ્યું છે, જેથી બાળકોને પુસ્તક સિવાય પણ વધુ શિક્ષણ મળી રહે. તો ખેડબ્રહ્મ તાલુકાની આ પ્રથમ શાળા છે કે જે સ્કૂલ ઓફ એક્સલેશન અંતર્ગત પસંદગી પામેલ છે. ખેડબ્રહ્મા તાલુકાના ખૂબ અંતરિયાળ અને ખૂબ દૂરના ગામની આ પરોયા પ્રાથમિક શાળા છે અને ગુણવત્તાની દ્રષ્ટિએ અને બાળકોમાં જે શિક્ષણ પ્રત્યેની જે રુચિ છે એ ત્યાંના શાળાના આચાર્ય અને સ્ટાફને આભારી છે. એક અદ્યતન બિલ્ડિંગ અને તમામ સગવડો સરકારશ્રી દ્વારા આ સ્કૂલને પ્રોવાઈડ કરી છે અને એને લઈને સમગ્ર શાળા પરિવાર અને SMCના માધ્યમથી આ શાળા એ જિલ્લાની બેસ્ટ શાળા બને અને વધુમાં વધુ વિદ્યાર્થીઓ આ શાળામાં ભણવા માટે આકર્ષાય એટલા માટે એનો સમગ્ર સ્ટાફ આ દિશામાં ખૂબ ઉત્કૃષ્ટ કામગીરી કરી રહ્યો છે. સ્કૂલ ઓફ એક્સિલન્સ અંતર્ગત પણ આ શાળાની પસંદગી થઈ છે અને એ માટે આ શાળાનો સ્ટાફ ખૂબ મહેનત કરી અને વિદ્યાર્થીઓમાં ઉત્કૃષ્ટ શિક્ષણ મળે એના માટે સવિશેષ પ્રયાસો આ શાળામાં થઈ રહ્યા છે. એક તો રમણીય શાળાનું વાતાવરણ છે, બાળકોને શાળાએ જવું ગમે એ પ્રકારની વાતાવરણ આ શાળામાં નિર્માણ થયું છે, જેથી બાળકો હોંશભેર દોડતા આ શાળામાં જાય છે અને વર્ગખંડનું જે શિક્ષણ છે એ પણ ઉત્તમ પ્રકારની ટેકનોલોજીસભર શિક્ષણ આપવામાં આવે છે. સાથે સાથે અલગ અલગ પ્રકારની જે એકમ કસોટીમાં પણ જે સ્પર્ધાત્મક વાતાવરણ શાળામાં બન્યું છે એના કારણે પણ વિદ્યાર્થીઓનો અભ્યાસ પ્રત્યેનો રસ એ દિવસે દિવસે વધુ વેગવંતો બનતો જાય છે અને એનાથી એક તંદુરસ્ત વાતાવરણમાં આ શાળામાં શિક્ષણ કાર્ય થાય છે, જેથી વિદ્યાર્થીઓને પણ મજા આવે છે અને શિક્ષકોને પણ મજા આવે છે. એક્સ
એક્સલેશન અંતર્ગત પસંદગી પામેલ છે તો ગુણોત્સવમાં પણ આ શાળાનો પ્રથમ નંબર આવે છે, જિલ્લામાં પણ શાળાનો પ્રથમ નંબર આવ્યો છે। વધુમાં આ શાળામાં લાઇબ્રેરી પણ બનાવવામાં આવી છે જેમાં બાળકો ધોરણના પુસ્તકો ઉપરાંત અન્ય નોલેજ મેળવી શકે તે માટે બનાવવામાં આવી છે। ખાનગી શાળાઓથી બાળકો સરકારી શાળામાં પરત આવે તે માટે અહીં શિક્ષક દ્વારા સારું શિક્ષણ અપાઈ રહ્યું છે। ગામના યુવાનો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી પણ શાળામાં કરાવવામાં આવે છે જેના કારણે કેટલાક ગામના કેટલાક યુવાનો પરીક્ષામાં પાસ પણ થયા છે જે એક શાળાનું પણ ગૌરવ છે। સરકાર શિક્ષણ પાછળ કરોડો રૂપિયા ખર્ચ કરે છે ત્યારે વિવિધ ગ્રાન્ટ અને ગામના દાતાઓ દ્વારા પરોયાના આચાર્ય અને શિક્ષકો દ્વારા શાળાની સુવિધાઓ વધારી છે અને અલગ જ વાતાવરણ શાળામાં ઉભું કર્યું છે જેના થકી બાળકો શિક્ષણ સિવાય ઇતર પ્રવૃત્તિમાં પણ આગળ આવ્યા છે અને અન્ય શિક્ષકો પણ જો આ જ પ્રકારે શાળાનો સુધારો કરે તો ચોક્કસપણે ખાનગી શાળાઓને પણ તાળા લાગી જાય તેમાં નવાઈ નહીં। ઉમંગ રાવલ, ZS TV, સાબરકાંઠા।